So now let us continue with the discussion. Network connectivity ના કારણે લાસ્ટ વિડીયોમાં ડ્રોપ આઉટ થઈ ગયેલું હતું. સો વી વર ડિસ્કસિંગ, આપણે ડિસ્કસ કરી રહ્યા હતા સ્પેસિફિકલી કે ભાઈ મારે મેં આટલા પેજીસ બનાવી દીધા છે, લોગિન પેજ બનાવી દીધું છે, રજિસ્ટ્રેશન પેજ બનાવી દીધું છે. એની પછી આગળનો જે કોન્સેપ્ટ છે એમાં આપણે ધીમે ધીમે આજે આગળ વધવાનું છે. પ્લસ અવર ટાર્ગેટ ઇઝ ટુ ડેવલપ ધીસ મેની પેજીસ. આપણે આટલા પેજીસ વન બાય વન બનાવવાના છે. હવે એમાંથી આપણે જોઈએ વાત કરીએ તો રજિસ્ટ્રેશન બની છે, પેજ ઉપર થોડો ફોકસ કરવાનો છે. પછી કેટેગરી પ્રોડક્ટ એને લાવવાની છે આપણે, એડ ટુ કાર્ટ, ચેકઆઉટ, ઓર્ડર હિસ્ટ્રી, માય પ્રોફાઇલ, એડિટ પ્રોફાઇલ, ચેન્જ પાસવર્ડ અને લોગઆઉટ. તો આપણું કસ્ટમર સાઇડનું એટલે કે ફ્રન્ટ એન્ડ સાઇડનું જે છે એ આપણું વર્કિંગ અહીંયા આગળ કમ્પ્લીટ થઈ જશે સ્પેસિફિકલી. તો આપણે આ સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસમાં આગળ વધવાનું છે. સો લેટ અસ ડિસ્કસ વન બાય વન પોઈન્ટ્સ. હવે લોગિન અને રજિસ્ટ્રેશન આપણે કરી દીધું છે, તો એમાંથી આપણે રીડાયરેક્ટ કરવાનું બાકી હતું ગઈકાલે આપણે કોઈ રીડાયરેક્ટ ને એવું નથી કરેલું. સો લેટ અસ સ્ટાર્ટ વિથ રીડાયરેક્ટ. તો હું અહીંયાથી એક્સપ્લોરરમાં જાઉં છું સ્પેસિફિકલી. હું અહીંયાથી એક્સપ્લોરરમાં જાઉં છું, એટી ડોક્સની અંદર જાઉં છું. એટી ડોક્સની અંદર મેં ઈકોમ કરીને મારું ફોલ્ડર બનાવેલું છે, એની અંદર જઈ રહ્યો છું બેઝિકલી. એની અંદર આપણી પાસે અત્યારે જે પેજ બનાવી દીધા છે, જે લોગિન ટુ, રજિસ્ટર અને રજિસ્ટર ટુ પેજ બનાવી દીધેલા છે. તો આ પેજમાં થોડુંક કોડનું મોડિફિકેશન કરવાનું છે. તો હું ચાર પેજ સિલેક્ટ કરી એડિટ વિથ નોટપેડ પ્લસ પ્લસ કરું છું. અહીંયા મારી પાસે પેજ ઓપન થઈ ગયા છે. આ લોગિન પેજ છે મારું. લોગિન પેજમાં આપણે ફોર્મ બનાવેલું હતું સ્પેસિફિકલી. આ લોગિન પેજનું આપણું ફોર્મ છે. એમાંથી ડેટા આપણો જાય છે લોગિન 2 માં. આટલું આપણું ફોર્મ છે સ્પેસિફિકલી. એમાંથી ડેટા આપણી પાસે લોગિન 2 માં જાય છે. જ્યારે રજિસ્ટ્રેશન પેજ જે છે એમાં બી આપણી પાસે ફોર્મ છે. જે પેજનો ડેટા આપણી પાસે રજિસ્ટર 2 ઉપર જાય છે સ્પેસિફિકલી. બરોબર છે. હવે આપણે શું કરવાનું છે? સો લેટ અસ ડિસ્કસ ધેટ થિંગ્સ. હવે જ્યારે હું અહીંયા રજિસ્ટ્રેશન કરું છું, માની લો હું અહીંયા આગળ કોઈ રજિસ્ટ્રેશન કરું છું, તો અત્યારે શું થાય છે કે રજિસ્ટર ઉપર હું જ્યારે સબમિટ કરું છું ત્યારે મને મેસેજ આપે છે કે ન્યૂ રેકોર્ડ ક્રિએટેડ સક્સેસફુલી. તો એની બદલે મારે કરવું છે સ્પેસિફિકલી કે એને લોગિન ઉપર મારે રીડાયરેક્ટ કરવું છે. તો એના માટેની પ્રોસેસ છે બહુ સિમ્પલ છે. રજિસ્ટર 2 વાળા પેજમાં આપણે જશું પહેલા. તો રજિસ્ટર 2 વાળા પેજમાં જે મેસેજ આવે છે, મેસેજ આપણી પાસે ક્યાં આગળથી આવી રહ્યો છે તમે જોઈ શકો છો. અહીંયા ઇકો મેં લખેલું છે લાઈન નંબર 24 ઉપર. તો ત્યાંથી આપણો મેસેજ આવે છે સ્ક્રીન ઉપર કે ભાઈ તમારું રજિસ્ટ્રેશન થઈ ગયેલું છે. તો એની બદલે હવે આ લાઈનને હું કોમેન્ટ આપી દઈશ. હું અહીંયા લખીશ હેડર. હેડરની અંદર સિંગલ કોટમાં લખીશ લોકેશન અને અહીંયા લખી દઈશું login.php. એનો મતલબ એવો થાય છે સ્પેસિફિકલી કે આ જ્યારે કામ પતી જાય, જ્યારે અહીંયા આગળથી કોડ 25 નંબરની લાઈન એક્ઝિક્યુટ થશે એટલે ઓટોમેટિકલી મારું પેજ જતું રહેશે login.php માં. સો આપણે એકવાર ચેક કરવું હોય તો અહીંયા હું રિલોડ કરું છું, કન્ટિન્યુ કરું છું. તમે જોઈ શકો છો ત્યાંથી ઓટોમેટિકલી લોગિન વાળા પેજ ઉપર આવી ગયું છે. અને લોગિન પેજ ઉપરથી હવે યુઝર લોગિન કરે તો એની પછી મારે યુઝરને લોગ્ડ ઇન કરાવડાવવાનો છે અને મારે કોઈ જગ્યાએ વેલકમ કરીને એનો નામ નંબર આપણે બતાવી શકાય છે કે ભાઈ તમે આ વ્યક્તિ છો. તો એવું આપણે કોઈ જગ્યાએ બતાવી શકાય છે સ્પેસિફિકલી. તો હવે અહીંયા આગળથી મારે મોબાઈલ નંબર અને પાસવર્ડથી લોગિન કરવું છે. સો લેટ અસ ચેક આઉટ ધ યુઝર નેમ અને પાસવર્ડ. આપણે જે રજિસ્ટ્રેશન કર્યા છે એ લોકલ હોસ્ટ /php myadmin માં મળી જશે મને. ડેટાબેઝ એક્સેસ કરવા માટે આપણે લોકલ હોસ્ટ /php myadmin લખીએ છીએ. તો લોકલ હોસ્ટ /php myadmin ઓપન કરું છું. એમાં ડેટાબેઝમાં આપણે જે રજિસ્ટ્રેશન કર્યું એની એન્ટ્રી પડી ગયેલી હશે. પ્લસ ગઈકાલે બી આપણે કરેલું હતું એની બી એન્ટ્રી આપણી પાસે હશે. તો આમાંથી આપણે કોઈ એક યુઝરનું લોગિન કરવાનો પ્રયત્ન કરીએ સ્પેસિફિકલી. યસ, ઓપન થઈ ગયું છે.
અહીંયાથી હું ડેટાબેઝમાં જાઉં છું. મારો ડેટાબેઝ જે બનાવેલો હતો મેં ecom2 કરીને ડેટાબેઝ બનાવ્યો હતો. મેં ecom2 બનાવેલું હતું. એની અંદર આપણે જે રજીસ્ટ્રેશન કરી રહ્યા છે એ કસ્ટમર માસ્ટરમાં કરી રહ્યા છે. કસ્ટમર માસ્ટરનું ટેબલ ઓપન કરું છું. એમાં તમે જો તો મેં ગઈકાલે રજીસ્ટ્રેશન કર્યું હતું 9375 વાળું અને પાસવર્ડ 12345. અત્યારે મેં 2 વખત કરેલું છે એબીસી નું, બરોબર છે. તો હું આ મોબાઈલ નંબર જે છે એને કોપી કરું છું. અહીંયા સ્પેસિફિકલી પાસવર્ડ જે છે સ્પેસિફિકલી 12345 મેં લખેલો છે એને બી કોપી કર્યું છું અહીંયા અને લોગિન કરું છું. તો લોગિનમાં મને બતાવે છે વેલિડ યુઝર, પણ એકચ્યુઅલી આગળની કોઈ પ્રોસેસ અત્યારના લેવલે થતી નથી. તો હવે આગળની જે પ્રોસેસ જે થવી જોઈએ કે ભાઈ તમે લોગિન થઈ ગયા છો સક્સેસફુલી અને તમારું નામ આ છે એવું કોઈ જગ્યાએ ડિસ્પ્લે કરવું જોઈએ, તો આપણે એને કરી શકાય છે. તો આજે આપણે પોર્શન ઈ છે કે આપણે ઈ જોઈએ છે કે કેવી રીતે આ વસ્તુ આપણે સેટ કરી શકાય. તો એના માટે સૌથી પહેલા તો આપણે લોગિન 2 નંબરના પેજમાં જતા રહીએ. લોગિન 2 નંબરના પેજમાં તમે જો અહીંયા વેલિડ યુઝરનો ઇકો લખેલો છે, ત્યાં આપણે કોડ લખવાનો રહેશે સ્પેસિફિકલી. હવે સૌથી પહેલું તો મારે શું કરવું છે, અહીંયા લખવું નથી વેલિડ યુઝર અને મારે યુઝરને લઈ જવો છે હોમ પેજ ઉપર. તો એના માટે આપણે અહીંયા જે હેડર વાળી લાઈન લખી છે એ જ અહીંયા હું કોપી પેસ્ટ કરું છું અને અહીંયા હું મારે index.html માં લઈ જવો છે, બરોબર છે. મેં સેવ કરી દીધી છે ફાઇલ. હું અહીંયાથી પેજને રીલોડ કરું છું, બરોબર. હું કન્ટિન્યુ કરું છું એટલે તમે જો ઇન્ડેક્સ પેજમાં કસ્ટમર જે છે એ મારો રીડાયરેક્ટ થઈ ગયો. એટલે કે જો વેલિડ યુઝર હશે, યુઝર નેમ અને પાસવર્ડ જો તમે સાચું નાખશો તો એ ઓટોમેટિકલી ઇન્ડેક્સ પેજમાં આવશે. હવે ઇન્ડેક્સ પેજમાં મારે એને બતાવવું છે કે ભાઈ તમે લોગિન થઈ ગયા છો, તો એ કઈ જગ્યાએ મારે બતાવવું પડશે. જેમ કે આપણે કોઈ બી વેબસાઇટમાં જઈએ તો વેલકમ પછી એનું નામ આવે છે સ્પેસિફિકલી, બરોબર છે. તો અહીંયા કસ્ટમર સર્વિસ લખ્યું છે રાઈટ હેન્ડ સાઈડમાં ઉપરના ભાગમાં અને એનો મોબાઈલ નંબર કોઈ લખેલો છે. ત્યાં આગળ મારે વેલકમ અને એની પછી મારે એનું નામ બતાવવું છે જે યુઝર લોગિન થાય એને. તો આના માટે થઈ અને શું યુટિલાઇઝ થશે તમે કોઈ મને ઓનલાઈન મેમ્બર્સમાંથી કહી શકો છો? મારે અહીંયા વેલકમ લખવું છે, કસ્ટમર સર્વિસ લખ્યું છે ત્યાં મારે વેલકમ લખવું છે અને નીચે મોબાઈલ નંબર લખેલો છે, ત્યાં આગળ એમનું નામ ડિસ્પ્લે કરવું છે. નામ કોનું ડિસ્પ્લે કરવું છે? જે યુઝર લોગ્ડ ઇન થયો હોય એમનું. તો એના માટે મારે શું યુઝ કરવું પડશે PHP માં? કોઈ મને સમજાવી શકશે? કોઈ મને કહી શકશે કોમેન્ટમાં? જેટલા મેમ્બર લાઈવ થયા હોય એટલીસ્ટ તમે ચેટમાં તમારું નામ લખીને મને જણાવી દો તો મને ખ્યાલ આવે કે આટલા મેમ્બર લાઈવ છે અત્યારે. ક્વેશ્ચન હોય તો ક્વેશ્ચન બી આપી શકો છો તમે મને. ઇમોજી બી યુઝ કરી શકો છો. સો એન્વાયરમેન્ટ વિલ બી રિલેક્સ, તો તમે ચેટમાં ઇમોજી બી શેર કરી શકો છો. મારે અહીંયા આગળ વેલકમ કરીને પછી નામ લખવું છે તો કેવી રીતે લખી શકાય? કોઈ મને જણાવશે? શું એમાં PHP નો કયો ફંડા યુટિલાઇઝ થશે સ્પેસિફિકલી? કોઈ એવું કહી શકશે મને કે અંદર આવું વસ્તુ યુઝ કરવી પડે PHP નું? ચેટમાં તમે મારી સાથે યુટ્યુબમાં ઇન્ટરેક્ટ કરતા રહ્યો તો મને ખ્યાલ આવે બેઝિકલી કે તમે લાઈવ છો, તમે કનેક્ટેડ છો. ઘણા બધા મેમ્બર ઓનલાઈનમાં જોઈન થયા છે પણ ચેટમાં ઇન્ટરેક્શન નથી. ચેટમાં પ્લીઝ તમારું નામ લખીને મને જણાવો, મને ખ્યાલ આવે. એટલીસ્ટ ગુડ મોર્નિંગ લખીને જણાવો. So I am waiting for your answer on chat. Chat માં answer yes, fine. Good morning, Nidhi. Okay, done. Happy, fine. Satish, Kusa, okay. Sneha, fine. તો મને ખ્યાલ આવે તમે ઇન્ટરેક્શન કરશો, મને બી મજા આવશે, તમને બી મજા આવશે, તમને એક્ટિવ એન્વાયરમેન્ટ લાગશે. નહીતર તમને એવું લાગશે કે સાહેબ બોલ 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 કર્યા કરે છે, બરોબર, તમારે એકલું સાંભળવાનું છે. પણ તમે બી આમાં પાર્ટિસિપેશન કરો, ઇન્ટરેક્શન કરો, મને બી મજા આવશે, તમને બી મજા આવશે. કોઈ બી ક્વેશ્ચન હોય કે આ વસ્તુ નથી સમજાણી તો તમે મને પૂછી શકો છો. હું કઈ પ્રશ્ન પૂછી રહ્યો છું એના આન્સર જો તમને ખ્યાલ હોય તો તમે મને જણાવી શકો છો ચેટમાં. રુચિતા, ફાઇન. આદિત્ય, જય, દીર્ઘ, ડન, ગ્રેટ. તો બસ આ રીતે તમે ચેટમાં કન્ટિન્યુટી કન્વર્સેશન્સ કરતા રહ્યો. નાઉ હું ડિસ્કસ કરી રહ્યો તો મારે અહીંયા વેલકમ અને એની પછી મારે લખવું છે અહીંયા એમનું નામ. તો એના માટે શું પ્રોસેસ કરવી પડશે એ આપણે જોઈએ સ્પેસિફિકલી. હવે પહેલું પાર્ટ છે, મારી પાસે જે ફાઇલ છે index.html,
એને મારે કરી દેવી પડશે index.php, કારણ કે મારે એની અંદર PHP નો કોડ લખવો છે. એટલે મેં ફાઇલનું નામ index.php કરી દીધું છે. હવે બીજો ચેન્જ કરવો પડશે. લોગિન ટુ ની અંદર મેં index.html લખ્યું હતું, ત્યાં બી મારે index.php કરવું પડશે. એટલે હું જ્યારે લોગિન કરું તો index.php માં જતું રહે. હવે ઇન્ડેક્સ વાળી ફાઇલને હું અહીંયા ઓપન કરું છું નોટપેડ++ માં, અને નોટપેડ++ માં મારે ચેન્જ ક્યાં કરવું છે તો કે અહીંયા જે કસ્ટમર સર્વિસ લખ્યું છે ત્યાં મારે વેલકમ લખવું છે. તો હું અહીંયા પહેલા તો કસ્ટમર સર્વિસ ક્યાં લખ્યું છે હું સર્ચ કરીશ, Ctrl+F ફાઇન્ડ જે છે ઓપ્શન, એમાંથી હું ફાઇન્ડ નેક્સ્ટ આપીશ એટલે મને અહીંયા કસ્ટમર સર્વિસ મળી ગયું છે. ત્યાં હું લખીશ વેલકમ. વેલકમ પછી મારે અહીંયા આગળ નીચે મોબાઈલ નંબરની જગ્યાએ મારે લખવું છે એમનું નામ. ચેન્જ કસ્ટમર સર્વિસ વિથ વેલકમ, પરફેક્ટ છે કુશાબેન, તમે જે કીધું છે એ જ વસ્તુ હું એક્ઝેક્ટલી કરી રહ્યો છું. તમે મને સાથે સાથે સજેસ્ટ કરતા જાઓ કે આવી વસ્તુ થઈ શકે છે, તો જેથી કરીને ખ્યાલ આવે, તમારે રિવાઇઝ બી થઈ જશે. હા, તમને આવડે છે. એટલે મેં વેલકમ લખ્યું છે. હવે મારે અહીંયા નેમ ડિસ્પ્લે કરવું છે, તો નેમ ડિસ્પ્લે કરવા માટે થઈને મારે સેશનને યુટિલાઇઝ કરવો પડશે. તો હું અહીંયા લખીશ echo $_session. સેશનની અંદર મારે યુઝરનું નામ લખવું છે. તો કે મારી પાસે cname કરીને છે વેરિયેબલ મારો, એમાં જે વેલ્યુ હશે એ મારે ડિસ્પ્લે કરાવી છે. હવે આ વેલ્યુ જ્યારે જ ડિસ્પ્લે થશે જ્યારે તમે સેશનને ઓન કરશો ત્યારે. તો મારે શું કરવું પડશે, આ પેજમાં ટોપમાં સૌથી પહેલી લાઈન જે છે મારી, એ મારે સેશન સ્ટાર્ટની લખવાની રહેશે. એટલે હું અહીંયા PHP સ્ટાર્ટ કરું છું, session_start સેમિકોલન કરી દીધું છે. એટલે મેં અહીંયા સેશન ચાલુ કરી દીધું છે. અને અહીંયા આગળ કયો મને સેશનનો વેરિયેબલ મળી જશે, કયો ને વેરિયેબલ મળશે, cname. પણ આ વેરિયેબલમાં કંઈક વેલ્યુ હોવી જોઈએ, કારણ કે નહીતર આ દેખાડશે શું. તો એના માટેની વેલ્યુ આપણે સેટ કરશું login2 ઉપરથી. login2 માં આપણી પાસે ડેટા જે આવે છે એ આ રીતે આવે છે. cname માં આપણને ડેટા મળશે. આપણી પાસે જે ડેટાબેઝની અંદર ફિલ્ડ છે, મને ડેટાબેઝ હું બતાવું તમને. જો ડેટાબેઝની અંદર તમે સ્ટ્રક્ચરમાં જાઓ છો, સ્ટ્રક્ચરમાં આપણી પાસે cname કરીને ફિલ્ડ છે. એ cname કરીને ફિલ્ડ ડેટાબેઝનું છે, એ આપણને આવી રીતે મળશે $row માં. $row જે છે અહીંયા while લૂપમાં યુટિલાઇઝ થાય છે, એની અંદર એક રો નો ડેટા આવે છે. તો cname માંથી ડેટા લાવી અને મારે ક્યાં મૂકવાનો છે, સેશનમાં મૂકવાનો છે, કારણ કે સેશનમાંથી મારે અહીંયા આગળ એક્સેસ કરવો છે. તો હું આ વેરિયેબલનું નામ ફરીથી અહીંયાથી કોપી કરું છું, એ જ અહીંયા વેરિયેબલનું નામ આપી દઉં છું, = એનો મતલબ થાય છે કે $row માંથી ડેટા આવશે, એટલે કે cname ડેટાબેઝમાંથી આવશે અને સેશનની અંદર cname માં ડેટા સ્ટોર થઈ જશે. હું અહીંયા સેમિકોલન કરી દઉં છું. હવે આ વેરિયેબલને મારે અહીંયા એક્સેસ કરવો હોય cname ને સેશનના, તો એના માટે કમ્પલસરી મારે પાછું ઉપર બી સેશન ચાલુ કરવું પડશે. તો જે મેં અહીંયા આગળ index.php માં સેશન ચાલુ કર્યું છે, એ જ કોડને હું કોપી કરી લઉં છું, login2 માં બી મૂકી દઉં છું. login2 માં મેં અહીંયા આગળ સેશન સ્ટાર્ટ મૂકી દીધી છે લાઈન, બરોબર છે. હવે આપણે ચેક કરીએ કે ખરેખર વર્ક કરે છે કે નથી કરતું. બ્રાઉઝરમાં જાઉં છું, અહીંયાથી મારું લોગિન પેજ ઓપન કરું છું. અહીંયા મેં લોગિન પેજની લિંક આપેલી નથી, તો હું ડાયરેક્ટ મારે લખવું પડશે અત્યારે login.php. યસ, લોગિનનું પેજ મારું ઓપન થઈ ગયું છે. લોગિનના પેજમાં હું અહીંયા આગળથી મેં મોબાઈલ નંબર નાખ્યો હતો, પાસવર્ડ 12345 નાખ્યો હતો, અને લોગિન ઉપર હું ક્લિક કરું છું એટલે તમે જોઈ શકો છો વેલકમ આદર્શ પટેલ આવી ગયું છે. તો આદર્શ પટેલ જે છે એ સેશનમાંથી અહીંયા ડેટા આવેલો છે. વેલકમ છે એ આપણી વેલ્યુ ફિક્સ છે, પણ આદર્શ પટેલ જે છે એ સેશનમાંથી ડેટા લાવ્યું છે. એટલે જ્યારે તમારે સેશનની મદદથી કોઈ ડેટા લાવવો હોય તો આવી રીતે તમે લાવી શકો છો. સ્પેસિફિકલી સેશન જે છે એ જ્યારે યુઝર લોગિન થાય છે ત્યારે આપણે કમ્પલસરી યુઝ કરશું, અને પછી બધા જ પેજમાં સેશનને આપણે યુટિલાઇઝ કરવાના રહેશે. હવે તમે એમ કહો કે એક્ઝામ્પલ તરીકે માય એકાઉન્ટની વાત કરો, તો માય એકાઉન્ટના મેનુને મારે બદલવું હોય કે ત્યાં આગળ મારે માય પ્રોફાઇલ કરવું હોય તો હું કરી શકું છું. હવે કેવી રીતે કરી શકાય છે તો આપણે એ બી જોઈએ. ચલો હવે કે અહીંયા આગળ માય એકાઉન્ટ જે છે કોડમાં હું જાઉં છું, નોટપેડ++ માં ઇન્ડેક્સ વાળી ફાઇલમાં જાઉં છું. અહીંયા આગળ માય એકાઉન્ટ તમે જોઈ શકો છો. અહીંયા માય એકાઉન્ટની અંદર સાઇન ઇન બતાવે છે અને સાઇન અપ બતાવે છે, પણ જ્યારે યુઝર લોગિન કરેલો હોય ત્યારે મારે સાઇન ઇન અને સાઇન અપ નથી બતાવવું, પણ મારે માની લો માય પ્રોફાઇલ, એડિટ પ્રોફાઇલ, ચેન્જ પાસવર્ડ, લોગ આઉટ એવું બતાવવું છે. તો એના માટે થઈને મારે શું કરવાનું રહેશે સ્પેસિફિકલી, તો આપણે આ પોઈન્ટને ડિસ્કસ કરીએ. અહીંયા આગળ જો અહીંયા આગળ એમને ડિવિઝન મૂકેલું છે, ડિવિઝનની અંદર એમને બટન યુઝ કરેલું છે, બટન સાઇન ઇન આવે છે, પછી બીજું આપણું રજીસ્ટ્રેશનની આપણે લિંક આપેલી છે, બરોબર છે. હવે આ જે છે
એને હું થોડું પ્રોપર ફોર્મેટિંગ કરી લઉં એટલે મને ખ્યાલ આવે એક્ઝેક્ટલી કે કઈ જગ્યાએ મારે એડિટિંગ કરવાનું છે. હવે જો બટન જે છે માય એકાઉન્ટ વાળું એ એઝ ઇટ ઇઝ છે, એમાં કોઈ છે નહીં ઓપ્શન્સ. હવે ડિવિઝન જે અહીંયા આગળ આવી રહ્યો છે, આ ડિવિઝન ડિસ્પ્લે થાય છે ક્યારે? જ્યારે માય એકાઉન્ટ ઉપર તમે ક્લિક કરો છો ત્યારે. હવે મારે અહીંયા કન્ડિશન મૂકવી છે કે જ્યારે યુઝર લોગિન કરેલો હોય ત્યારે મારે અલગ મેનુ બતાવવું છે, અને જ્યારે યુઝર લોગિન કરેલો ન હોય ત્યારે મારે અલગ મેનુ બતાવવું છે. તો એના માટે થઈને હું અહીંયા મારો PHP કોડ લખું છું. ઇફ હું અહીંયા ઇઝ સેટ કરીને એક આપણી પાસે મેથડ છે જેની મદદથી હું વેલિડેટ કરી શકું છું કે મારી પાસે આ વેરિયેબલની અંદર ડેટા છે કે નથી. તો ઇઝ સેટ અને એની પછી જે આપણે સેશનમાં યુટિલાઇઝ કર્યું છે એ જ વેરિયેબલને મારે અહીંયા મેચ કરવાનો છે કે આ વેરિયેબલ અવેલેબલ છે કે નથી. તો હું અહીંયા કન્ડિશન લખું છું ઇન્ડેક્સ વાળામાં. ઇઝ સેટ ની અંદર મેં $session c ને મૂકી દીધું છે, એટલે કે આ વસ્તુ છે કે નહીં એ ચેક કરશે ઇઝ સેટ, અને મને રિટર્ન કરશે ટ્રુ. ટ્રુ ક્યારે રિટર્ન કરશે? કે જ્યારે આ વેરિયેબલ વેલ્યુ સેટ કરેલી હશે ત્યારે. એટલે લોગિન કરીને આવ્યું હશે ત્યારે આ સેટ થયેલું હશે. જો એને લોગિન નહીં કર્યું હોય અને પહેલી વાર વેબસાઇટ ઓપન કરશે ત્યારે આ સેટ એને મળશે નહીં. જ્યારે એને સેટ કરેલું હોય આ વેરિયેબલ ત્યારે મારે એને કંઈક અલગ બતાવવાનું છે. અલગ બતાવવાનું છે ઇનિશિયલ, એનો મતલબ છે કે મારે મેનુ એને ચેન્જ કરવું છે. અને જ્યારે એને લોગિન નો કરેલું હોય એટલે કે ફોલ્સ હોય ત્યારે મારે એને આ મેનુ બતાવવાનું છે. એટલે અહીંયા મારી પાસે નીચેનું મેનુ તૈયાર છે, તમે જોઈ શકો છો. મેં HTML નો કોડ અને PHP કોડને કનેક્ટ કરેલો છે, કોન્કેટ કરેલો છે, એવું કહી શકો તમે. કે જો અહીંયા મેં PHP વાપર્યું આટલું, પછી મારું પાછું HTML આવ્યું, પછી પાછું PHP મેં વાપર્યું છે ટૂંકમાં. હવે જ્યારે લોગિન કરેલું હોય ત્યારે મારે મેનુ અલગ આવશે, અને આ જે છે પાર્ટ, હવે હું અહીંયા કોમેન્ટમાં તમને જણાવું કે યુઝર ઇઝ નોટ લોગ્ડ ઇન, અને આ જે પાર્ટ જે છે ઉપરનો પાર્ટ ઈ છે મારો યુઝર ઇઝ લોગ્ડ ઇન. બરોબર છે. હવે મારે અહીંયા લોગિન કરેલો હોય તો એનું મેનુ અલગ બદલાવવું છે. તો મારે પહેલા અહીંયા PHP ને ક્લોઝ કરવું પડશે. અહીંયા ફરીથી PHP ને ચાલુ કરી દઈશ. હવે મારે આ જે ડિવિઝન લીધો છે એ ડિવિઝનને હું કોપી કરી દઉં છું, પણ અહીંયા મારા મેનુ બદલાવી દઈશું. કારણ કે મારે જ્યારે યુઝર લોગિન કરેલો હોય ત્યારે મારે લોગિનમાં મેનુ અલગ અલગ બતાવવા છે. હવે મારે કયા કયા મેનુ બતાવવા છે? તો કે ફોર એક્ઝામ્પલ મારે અહીંયા બતાવવું છે માય પ્રોફાઇલ. બરોબર, માય પ્રોફાઇલમાં મારે પેજ બનાવવું પડશે માય પ્રોફાઇલ.php, જે હું પછી બનાવીશ. સાઇન ઇન મને નથી જોતું એટલે સાઇન ઇન હું રિમૂવ કરી દઉં છું. પછી માય પ્રોફાઇલ જેવું મને 2-3 જોઈએ છે. મારે એક જોઈએ છે એડિટ પ્રોફાઇલ, પછી જોઈએ છે મને ચેન્જ પાસવર્ડ. કોઈક એવી થીમ હશે કે જેમાં તમને આ તૈયાર મળશે. મારી થીમમાં અત્યારે તૈયાર નથી એટલે હું આ બધું સેટઅપ કરી રહ્યો છું. અને લોગ આઉટ. આ બધામાં મારે પેજીસ બનાવવા પડશે. મારા હજુ પેજ નથી બનાવ્યા, ખાલી મારે અત્યારે ચેક કરવું છે કે પેલા મારું મેનુ પ્રોપર આવે છે કે નથી આવતું. હું બ્રાઉઝરમાં જાઉં છું, હવે હું અહીંયા રિફ્રેશ કરું છું, મારું પેજને રિલોડ કરું છું. બરોબર, હવે માય એકાઉન્ટ ઉપર કર્સર રાખું છું, હું ક્લિક કરું છું, તમે મેનુ જોઈ શકો છો. માય પ્રોફાઇલ, એડિટ પ્રોફાઇલ, ચેન્જ પાસવર્ડ, લોગ આઉટ એવું આવી ગયું છે. એનો મતલબ યુઝર લોગિન થયેલો છે. જ્યારે યુઝર લોગિન નહીં થયેલો હોય ત્યારે અહીંયા આગળ આ મેનુની બદલે સાઇન ઇન અને સાઇન અપ વાળું મેનુ આવશે. હવે એને મારે ચેક કરવું હોય તો બીજા બ્રાઉઝરમાં હું ચેક કરી શકું છું. એટલે હું શું કરું છું, આ જ URL ને કોપી કરું છું, હું જતો રહું છું ફાયરફોક્સ બ્રાઉઝરમાં. ફાયરફોક્સ બ્રાઉઝરમાં હું જ્યારે અહીંયા URL ને પેસ્ટ કરું છું સ્પેસિફિકલી, અને હું અહીંયા રન કરું છું, તો હવે અહીંયા કેવું થશે કે જ્યારે હું બ્રાઉઝર બદલું છું એટલે એની પાસે કુકી જે છે એની આપણે સેશન જે છે એ નહીં અહીંયા મળે. એટલે જો અહીંયા પહેલા તો સૌથી પહેલા તો અહીંયા એરર આવી કે ભાઈ એને સી નેમ ન મળ્યું. આ લાઈનમાં વેલકમ મેસેજ તો આપણો ડિફોલ્ટ લખેલો હતો એટલે આવી ગયો, પણ એને સી નેમ અહીંયા ન મળ્યું એટલે અહીંયા એરર આવી 130 નંબરની લાઈનમાં. અને બીજું શું થયું, અહીંયા માય એકાઉન્ટમાં જો તો સાઇન ઇન અને સાઇન અપ જે છે સ્પેસિફિકલી એ આવી ગયા છે. એટલે આના ઉપરથી ક્લિયર થઈ ગયું કે જ્યારે નવો યુઝર આવશે ત્યારે એને સાઇન ઇન અને સાઇન અપ બતાવશે, અને જો યુઝર લોગિન કરી દેશે તો એને ઓટોમેટિકલી આ મેનુ બદલાઈ જશે અને સાથે સાથે વેલકમમાં એનું નામ આવી જશે. હવે અહીંયા જે એરર આવે છે એરરનું બી આપણે સોલ્યુશન કરી દઈએ, કારણ કે એરર ન આવી જોઈએ. અહીંયા આગળ બ્લેન્ક બતાવવું જોઈએ, કા ગેસ્ટ એવું લખેલું બતાવવું જોઈએ. તો એના માટે ફરીથી આપણે આ જ કન્ડિશન વાપરવાની છે જે અહીંયા વાપરી છે. ઇફ ઇઝ સેટ. હવે અહીંયા જે નેમ ડિસ્પ્લે આપણે કરીએ છીએ, હવે નેમ તમારે ડિસ્પ્લે કરવું હોય તો એની પહેલા તમારે જોવું પડે કે ભાઈ વેરિયેબલમાં વેલ્યુ છે કે નથી. એટલે જો આ ઇઝ સેટમાં જો વેલ્યુ હોય
તો આપણે શું કરવાનું છે, એઝ ઇટ ઇઝ નેમને ડિસ્પ્લે કરવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો ઇકો કર્યું છે મેં. એલ્સ પાર્ટમાં હું ઇકો કરીશ અને ઇકોમાં હું શું કરીશ, ગેસ્ટ. બરોબર છે. એટલે માની લો કે યુઝરે લોગિન ન કરેલું હોય તો ગેસ્ટ બતાવશે, પણ એરર ન બતાવે અહીંયા આગળ. હવે હું એને બ્રાઉઝર જે મેં ફાયરફોક્સમાં જોયું તો એરર આવી હતી. હવે અહીંયા તે ફાયરફોક્સમાં આપણે રિલોડ કરીએ તો તમે જોઈ શકો છો વેલકમ ગેસ્ટ લખાયેલું આવી ગયું છે. ઓનલાઈન મેમ્બરને સમજાઈ રહ્યું છે ને, મને યસ કોમેન્ટમાં જણાવો તો ખ્યાલ આવે કે હા મને સમજાઈ રહ્યું છે. તો અહીંયા વેલકમ ગેસ્ટ આવી ગયું છે. આ હું સેશન મેનેજમેન્ટ સમજાવી રહ્યો છું. પીએચપી ની અંદર સેશન મેનેજમેન્ટ આવી રીતે થશે. તો કોન્સેપ્ટ ક્લિયર થઈ રહ્યો છે બધાને કે પીએચપી ની અંદર સેશન કેવી રીતે મેનેજ થાય? યસ, ગ્રેટ. હવે આપણે જે મેનુ બનાવ્યું બરોબર છે, ઈ મેનુ ની અંદર આપણે શું કરવાનું છે, બધા પેજીસ ધીમે ધીમે બનાવવાના છે. બરોબર છે. તો આપણે ધીમે ધીમે પેજીસ બનાવીએ. હવે પેજીસના લેઆઉટ બી જો આપણે ગોતવા પડશે. લેઆઉટ જો સારા એવા મળી જાય તો સારી વાત છે, જો ન મળે તો આપણે એના ઉપર મહેનત કરવી પડશે બધી જ. કારણ કે લેઆઉટમાં આપણે ટાઈમ ઘણો બધો બગડશે સ્પેસિફિકલી. એટલે હું તો ટાર્ગેટ એવું કરું છું કે જેવું ટેમ્પલેટ આપણને પ્રોપર મળી જતું હોય તો આપણો ટાઈમ બચી જાય. હવે મારે માય પ્રોફાઇલનું પેજ બનાવવું છે બરોબર છે. તો માય પ્રોફાઇલ માટે થઈ અને મારે કોઈને કોઈ પહેલા તો લેઆઉટ ગોતવો પડશે. તો લેટ અસ સી કયા કયા લેઆઉટ આમાં અવેલેબલ છે મારી પાસે ટેમ્પલેટમાં. ઓકે, પરફેક્ટ. યસ તમારા બધાનો મળી ગયો છે. બાકીના મેમ્બર બી યસ મને જણાવી દે. યુ કેન યુઝ ધ ઇમોજી ઓલ્સો. તમે ઇમોજીથી બી મને જણાવી શકો છો. અમારી પાસે અહીંયા એક કાર્ટનું પેજ છે બરોબર છે. કાર્ટનું પેજ આવી રીતે છે. કાર્ટના પેજમાં આપણે માય પ્રોફાઇલ બતાવવું હોય તો આ લેઆઉટ થોડો બદલવો પડશે આપણે. હવે માય પ્રોફાઇલ માટે હું પેજ ગોતી રહ્યો છું. ચેકઆઉટનું પેજ જે છે એ મને લાગે છે કે મારે માય પ્રોફાઇલ માટે અને એડિટ પ્રોફાઇલ માટે ચાલી જશે. કારણ કે આમાં જે ફોર્મ બતાવેલું છે તો એડિટ પ્રોફાઇલ માટે તો આ બેસ્ટ પેજ છે મારી દ્રષ્ટિએ. બરોબર છે. સ્ટીલ બીજા કોઈ પેજીસ હોય તો આપણે જોઈ લઈએ. લેટ્સ સી. કોન્ટેક્ટ વાળું પેજ છે. આ તો એડિટ પ્રોફાઇલ માટે આપણે બેસ્ટ વાપરી જ શકાશે કારણ કે ઓલરેડી આપણે રજીસ્ટ્રેશન વાળું પેજ બનાવ્યું છે, એનું એ પેજનું સિમિલર છે. પછી ડિટેલ વાળું છે. આ પ્રોડક્ટ ડિટેલ પેજ છે. પ્રોડક્ટ ડિટેલ વાળું પેજ જે છે સ્પેસિફિકલી એમાં આ જે કન્ટેન્ટ છે એ કન્ટેન્ટ આપણે માય પ્રોફાઇલમાં વાપરી શકાય. બરોબર છે. એટલે આવું તમારે મોડિફિકેશન તો કરવું જ પડશે. બરોબર છે. તો સૌથી પહેલા જે ડિટેલ વાળું પેજ છે એને આપણે માય પ્રોફાઇલમાં કન્વર્ટ કરીએ. એટલે હું ડિટેલ વાળું પેજ જે છે એને કોપી પેસ્ટ કરું છું. એનું નામ આપી દઉં છું માય પ્રોફાઇલ .php. કારણ કે બધું હું PHP જ બનાવીશ અહીંયાથી. હવે માય પ્રોફાઇલ વાળા પેજને હું અહીંથી નોટપેડ પ્લસ માં ઓપન કરી દઉં છું. હવે અહીંયા બ્રાઉઝરમાં બી માય પ્રોફાઇલનું પેજ ઓપન કરી દઉં છું. localhost/ecom/myprofile.php. લિંક નહીં હું પછી સેટ કરું છું. હવે સૌથી પહેલા તો મારે માય પ્રોફાઇલમાં આ ખાલી ડાયરેક્ટ આ જોઈએ છે. એટલે મને આ બધું નથી જોતું. આ ફોટો આવે છે, અહીંયા પ્રોડક્ટનું નામ આવે છે, આ બધું નથી જોતું. એટલે એનું ડિવિઝન હશે કોઈ. એ ડિવિઝન ગોતીને આપણે ડિલીટ કરી દેવાનો છે. બરોબર છે. અહીંયા શોપ ડિટેલ લખ્યું છે એને આપણે સર્ચ કરીએ એની પછી આપણને ડિવિઝન મળી જશે. જો આ શોપ ડિટેલ આવ્યું બરોબર. આ કદાચ બીજું શોપ ડિટેલ લાગે છે. ઓકે, હા. હવે આ છે મારું શોપ ડિટેલ. હવે એમાં તમે નીચે જોઈ શકો છો જો આ પ્રોડક્ટની બધી ઇમેજ બતાવેલી છે. અહીંયા પ્રોડક્ટ 1 ની ઇમેજ છે, 2 ની ઇમેજ છે, જે અહીંયા આગળ ફરી રહી છે, સ્ક્રોલ થઈ રહી છે. આપણે આ જોતું જ નથી. મારે માય પ્રોફાઇલ બતાવવું છે. એમાં મારે ખાલી યુઝરનો પ્રોફાઇલ બતાવવાનો છે. એટલા માટે મારે આ બધી વસ્તુ જોતી નથી. એટલે આ માય પ્રોફાઇલમાં મારા પ્રોડક્ટ ડિટેલ્સ નથી જોતી. એટલે પ્રોડક્ટ ડિટેલ વાળું જે ડિવિઝન છે એને મારે રિમૂવ કરવાનો રહેશે. હવે એની ઉપર બી આ ડિવિઝન છે અને રાઈટ હેન્ડ સાઈડમાં તમે જુઓ તો પ્રોડક્ટની ડિટેલ આવે છે. મને એ બી નથી જોતું. આઈ ડોન્ટ વોન્ટ ઇટ. તો આની ઉપરનો જે માસ્ટર ડિવિઝન છે એને રિમૂવ કરી દેશું તો આઈ થિંક બધું જતું રહેશે. તો જો મેં ક્લિક કર્યું છે અહીંયાથી લઈને અહીંયા સુધીનું આવે છે. સિલેક્ટ કરીને હું ડિલીટ કરું છું. બરોબર છે. લેટ અસ રિફ્રેશ. એકવાર આપણે પેજને રિફ્રેશ કરીએ તો ખ્યાલ આવશે કે કેટલું ગયું છે. રિલોડ કરું. તમે જોઈ શકો છો પરફેક્ટ રિમૂવ થઈ ગયું છે મારે. હવે અહીંયા આગળ જે ડિસ્ક્રિપ્શન લખ્યું છે, ડિસ્ક્રિપ્શનની અંદર મારે હેડિંગ લખવું છે માય પ્રોફાઇલ. તો અહીંયા લખેલું હશે જો અહીંયા આગળ ડિસ્ક્રિપ્શન લખ્યું છે ત્યાં મારે લખવું છે માય પ્રોફાઇલ. હવે માય પ્રોફાઇલમાં ઇન્ફોર્મેશન અને રિવ્યુ નથી જોતા તો આ બંનેને ડિલીટ કરી દઉં છું. બરોબર. અહીંથી પેજ રિલોડ કરું છું. તમે જોઈ શકો છો માય પ્રોફાઇલ આવી ગયું છે. હવે નીચે પ્રોડક્ટ ડિસ્ક્રિપ્શન લખ્યું છે ત્યાં મારે માય પ્રોફાઇલ લખવું છે.
આ હું છે ને ટેમ્પલેટને એડિટ કરી રહ્યો છું, એટલે તમારે આવી જ રીતે ટેમ્પલેટને એડિટ કરતા શીખવાનું છે. માય પ્રોફાઇલ કરી દીધું છે, રીલોડ કરું છું, તમે જોઈ શકો છો માય પ્રોફાઇલ આવી ગયું છે. હવે જે નીચે પેરેગ્રાફ છે, પેરેગ્રાફની બદલે મારે બધો ડેટા લાવવાનો છે. હવે કયો કયો ડેટા લાવવાનો છે? તો કે મારે પહેલા તો નામ લાવવું છે, નેમ, પછી મને બીજું છે ઓપ્શન્સ મારી પાસે મોબાઈલ. હું અત્યારે પ્રોપર ફોર્મેટિંગ નથી કરી રહ્યો, તમારે પછી એને પ્રોપર ફોર્મેટિંગ કરવાનું રહેશે. નેમ છે, પછી મોબાઈલ છે, પછી મારે ઈમેલ બતાવવું છે, બરોબર. પાસવર્ડ જે છે એ જનરલી આપણે ડિસ્પ્લે નહીં કરીએ. પાસવર્ડ જે છે એ આપણે ડિસ્પ્લે નહીં કરીએ, એટલે નેમ, મોબાઈલ અને ઈમેલ આટલી જ વસ્તુ આપણે અત્યારે બતાવવાની રહેશે સ્પેસિફિકલી, બરોબર છે. હવે આ બાકીનો મને પેરેગ્રાફ નથી જોતો, તો પેરેગ્રાફને હું રિમૂવ કરી દઉં છું અહીંયાથી, બરોબર. નીચે એડિશનલ ઇન્ફોર્મેશન નું આ ડિવિઝન બી મને નથી જોતું, તો આ ડિવિઝનને બી હું રિમૂવ કરી દઉં છું. એ સેકન્ડ જે બાજુમાં બતાતું હતું એ આપણે બધું રિમૂવ કરી દીધું છે, તો મારે એની જરૂરિયાત નથી. હું કેવી રીતે ડિવિઝન રિમૂવ કરવું છે ને એ બહુ સમજવાનું છે તમારે. હવે હું રીલોડ કરું છું, તમે જો નેમ, મોબાઈલ, ઈમેલ આવી ગયું છે, ડેટા નથી ફેચ થયેલો પણ મારા હેડિંગ આવી ગયા છે. હવે યુ